नमस्ते बाळको, आजे पर्यावरण में नवो पाठ मच्छर रोगो अने सारवार ए अंगेनो छे। तो आ पाठनी आपणे समजूती जोईशुं। प्राणीओनी विशिष्ट शक्तिओ अने असामान्य लक्षणों जेम के दृष्टि, गंध, श्रवण, ऊंघ, अवाज वगैरे अने तेमना प्रकाश, ध्वनि अने खोराक प्रत्येना प्रतिचारों ने वर्णवे छे। आपणा खोराक, पाणी अने हवामां अनिच्छनीय फेरफार थवाथी ते दूषित बने छे। आवा दूषित के गंदा खोराक, पाणी अने हवा लेवाथी आपणे बीमार पड़ीए छीए। केटलाक रोगोनो फैलावो मच्छर अने माखी करे छे। मच्छर करडवाथी मेलेरिया उपरांत डेंग्यू अने चिकनगुनिया जेवा रोग थाय छे। मादा एनोफिलिस मच्छर मेलेरियानो फैलावो करे छे। माखी द्वारा पण केटलाक रोगोनो फैलावो થાય છે। મેલેરિયાના દર્દીને ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવે છે, તેનું માથું અને હાથ પગ સતત દુખે છે। મેલેરિયા રોગની જાણકારી દર્દીના લોહીના રિપોર્ટ પરથી મળે છે। લોહીની તપાસ માટે માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવામાં આવે છે। પહેલાંના સમયમાં સિંકોના વૃક્ષની સુકાયેલી છાલના પાવડરનો મેલેરિયાની દવા ક્વિનાઇન બનાવવા ઉપયોગ થતો હતો। હાલમાં તેમાંથી ગોળીઓ ક્લોરોક્વિન, પ્રિમાક્વિન વગેરે વપરાય છે। મેલેરિયા મચ્છર દ્વારા ફેલાય છે તેવું શોધનાર ભારતીય વૈજ્ઞાનિક રોનાલ્ડ રોસ હતા। ચોમાસાની ઋતુમાં મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ વધી જાય છે, એટલા માટે જ ચોમાસાની ઋતુમાં રોગોનું પ્રમાણ વધારે જોવા મળે છે। દૂષિત પાણીમાં કચરો, મેલ અને રોગના જંતુઓ હોય છે। આવું પાણી પીવાથી કોલેરિયા, કોલેરા, ટાઇફોઇડ, મરડો જેવા પાચનતંત્રના રોગો થાય છે। આવા રોગોનો ફેલાવો માખી દ્વારા થાય છે। આપણા શરીરમાં લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે ત્યારે પાંડુ રોગ એટલે કે એનિમિયા થયો છે એમ કહેવાય। પાંડુ રોગથી દર્દીના શારીરિક અને માનસિક આરોગ્ય ઉપર અસર થાય છે। તેના કારણે બાળકોનો સરખો વિકાસ થતો નથી, તેમના ઊર્જા સ્તરમાં ઘટાડો થાય છે અને તેમની ભણવાની તેમજ કામ કરવાની ક્ષમતા પર પણ અસર થાય છે। માનવીના લોહીમાં ઓછામાં ઓછું 12 હિમોગ્લોબિન અને વધુમાં વધુ 16 હિમોગ્લોબિન જરૂરી છે। લોહીમાં 12-16 વચ્ચે આવતું હિમોગ્લોબિનનું પ્રમાણ તંદુરસ્ત માનવીની નિશાની છે। હિમોગ્લોબિન વધારવા માટે શાળાઓમાં બાળકોને આરોગ્ય વિભાગ તરફથી આયરની એટલે કે લોહ તત્વની ગોળીઓ આપવામાં આવે છે અને લોહ તત્વ ધરાવતો ખોરાક લેવાની સલાહ આપવામાં આવે છે। રોગનો ફેલાવો અટકાવવા માટે નીચેના પગલાં લેવા આવશ્યક છે। આપણી આસપાસની જગ્યામાં ગંદા પાણીના ખાબોચિયા ભરાઈ ન રહે તેની તકેદારી રાખવી જોઈએ। મચ્છરોનો ઉપદ્રવ ન થાય તેની કાળજી રાખવી જોઈએ। ખાદ્ય પદાર્થોને ખુલ્લા ન રાખવા, ઢાંકીને રાખવા, વાસી તેમજ ખુલ્લો અને બજારું ખોરાક ન ખાવો, મચ્છરદાનીમાં સૂવું, મચ્છરોનો ઉપદ્રવ બંધિયાર પાણીમાં, ગળાઓમાં, ટાંકીઓ પાસે, ગટર, ગંદા નાળા વગેરેમાં વધુ થાય છે। મચ્છર તેના ઈંડા ગંદા પાણીમાં મૂકે છે, તેના ઈંડામાંથી બચ્ચા નીકળે છે જેને પોરા કહેવામાં આવે છે। પાણીમાં ખાસ કરીને
બંધિયાર પાણીમાં લીલ એટલે કે શેવાળ જોવા મળે છે. આ ઉપરાંત પાણીમાં કમળ, જળકુંભી વગેરે છોડ કે વનસ્પતિ જોવા મળે છે. તળાવ, નદી, સરોવરના પાણીમાં દેડકા, માછલી, જળસાપ, કાચબા, મચ્છર વગેરે જોવા મળે છે. પીવાનું પાણી આપણે જ્યાંથી મેળવતા હોઈએ તેની આજુબાજુની જગ્યા હંમેશા ચોખ્ખી રાખવી જોઈએ. ક્યાંય પણ પાણી ભરાઈ ન રહે તેની તકેદારી રાખવી જોઈએ. એટલે જ સ્વચ્છતા એ જ આપણી તંદુરસ્તી વિધાન ખરેખર સાચું છે. તો બાળકો, મચ્છર એટલે એના રોગ અને સારવાર અંગેની પાઠની સમજૂતી આપણે જોઈ ગયા. આ વિડીયો વારંવાર સાંભળજો, વાંચજો. થેન્ક યુ.